नमस्ते विद्यार्थी मित्रों, स्वागत छे તમારું શ્રી સત્યપ્રકાશ વિદ્યાપીઠના ઓનલાઈન લેક્ચરમાં. આગળ આપણે ભણી ગયા ચેપ્ટર નંબર 4 ની ક્લાસ એક્ટિવિટી 5. હવે આપણે ભણશું ક્લાસ એક્ટિવિટી 6. તો ક્લાસ એક્ટિવિટી 6 માં આપણે શું ભણવાનું છે? તો કે તારીખ જે આપણે લખી છે અંકમાં એને આપણે શબ્દમાં ફેરવવાની છે. એટલે કે જે મહિનો આવે છે વર્ષનો એને આપણે શબ્દમાં લખવાનો છે. તો ઉદાહરણ એક આપેલું છે કે 2 3 7 27 10 5 18 10 5 18 चौथो छे 7 6 18 तो 7 तारीख 6 એટલે કે જૂન મહિનો અને 2018 એના પછીનું છે 11 10 10 તો 11 તારીખ 10 એટલે ઓક્ટોબર મહિનો અને 10 એટલે 2010 छठू छे 23 7 1987 तो 23 तारीख 7 એટલે જુલાઈ મહિનો અને 1987 સાતમું છે 19 1 1993 એટલે 19 તારીખ 1 એટલે કે જાન્યુઆરી મહિનો અને 20 5 18 तो 20 तारीख 5 એટલે મે મહિનો અને 2018 એના પછીનો 5 11 1982 એટલે કે 5 તારીખ 11 એટલે નવેમ્બર મહિનો અને 1982 પછી 1 6 18 તો 1 તારીખ 6 એટલે કે જૂન મહિનો અને 2018 આ રીતે આપણે તારીખને શબ્દમાં સોરી અંકમાંથી શબ્દમાં ફેરવી શકીએ છીએ. એટલે જે વચ્ચેનો જે મહિનો આપેલો એ અંક આપેલો હોય તો એને આપણે શબ્દમાં મહિનાના નામ શબ્દમાં લખવાના છે. પછી છે નીચે આપેલી તારીખોને ઉદાહરણ મુજબ અંકોમાં લખવું. હવે આ આપણને ઉદાહરણ આપેલું છે 3 જૂન 2006 હવે એ આપેલું છે શબ્દમાં, જો મહિનો શબ્દમાં આપેલો છે, હવે એને આપણે અંકમાં ફેરવવાનું છે. તો 1 જૂન 2006 એને આપણે કેવી રીતે લખશું? હવે તારીખ છે બે અંકમાં આવે છે, હવે 1 છે એ તો એક અંક થશે, તો શું લખશું? તો કે 01 ઊભી લીટી એટલે કે શ્રેષ્ઠ નિશાની જૂન, એટલે જૂન એટલે કયો મહિનો થાય? તો કે 6ઠો મહિનો. તો 06 અને 2006 2006 લખો તો પણ ચાલે અને 06 લખો તો પણ ચાલે, બંને વસ્તુ યોગ્ય જ છે. પછી 10 ઓગસ્ટ 2007 તો 10 તારીખ ઓગસ્ટ એટલે કે 8મો મહિનો અને 2007 પછી 30 મે 2007
ચાર છ તો ત્રીસ તારીખ, પાંચમો મહિનો અને 2006, નવ નવેમ્બર 1982, નવ તારીખ એટલે 05 નવેમ્બર એટલે 11મો મહિનો અને 1982, 22 મે 2011, 22 તારીખ મે એટલે કે 05 પાંચમો મહિનો અને 2011. પછી છે 15 ઓગસ્ટ 1982, તો 15 તારીખ ઓગસ્ટ એટલે 08 મહિનો અને 1982. 5 ફેબ્રુઆરી 1993 એટલે કે 5 તારીખ 05 ફેબ્રુઆરી એટલે કે 2મો મહિનો અને 1993. પછી છે 30 એપ્રિલ 1990, તો 30 તારીખ એપ્રિલ એટલે 04 મહિનો અને 1990. પછી 31 જુલાઈ 2001, 31 તારીખ જુલાઈ એટલે કે 7મો મહિનો અને 2001. 25 ડિસેમ્બર 2005, 25 તારીખ ડિસેમ્બર એટલે કે 12મો મહિનો અને 2005. તો આ રીતે આપણે અંકને શબ્દમાં ફેરવી શકીએ અને શબ્દને અંકમાં ફેરવી શકીએ છીએ. એના પછીનું છે નીચે આપેલા કોષ્ટકની વિગત પૂર્ણ કરો. અહીંયા કોષ્ટક આપેલું છે 12 કલાકની ઘડિયાળમાં સમય અને 24 કલાકની ઘડિયાળમાં સમય. હવે આ 9 વાગે 24 કલાકની ઘડિયાળ તમે ક્યાં જોઈ શકો છો? તો કે એરપોર્ટ ઉપર હોય છે, બસ સ્ટેશનમાં હોય છે, આપણા મોબાઈલમાં હોય છે, રેલવે સ્ટેશનમાં હોય છે, ત્યાં બધે 24 કલાકની ઘડિયાળ વપરાય છે. હવે 12 કલાકની ઘડિયાળ નોર્મલી છે આપણી ઘરે હોય છે, પછી આપણે છે હાથમાં બાંધીએ છીએ કાંડા ઘડિયાળ એ 12 કલાકની હોય છે, મોબાઈલમાં આપણે 12 કલાકની ઘડિયાળ રાખી શકીએ છીએ, બરાબર. તો 12 કલાકની ઘડિયાળ અને 24 કલાકની ઘડિયાળમાં ફેર શું? તો 12 કલાકની ઘડિયાળમાં 1 થી જ અંક આવે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. આ છે 12 કલાકની ઘડિયાળમાં અંક આવે. હવે 24 કલાકની ઘડિયાળમાં શું થાય? તો કે આ 1 બરાબર 1, આ 2 બરાબર 2, આ 3 બરાબર 3, 4 બરાબર 4, 5 બરાબર 5, 6 બરાબર 6, 7 બરાબર 7, 8 બરાબર 8, 9 બરાબર 9, 10 બરાબર 10, 11 બરાબર 11, 12 બરાબર 12. હવે 12 કલાકની ઘડિયાળ હોય, આ જે છે એ 12 કલાકની ઘડિયાળ આપણે ગણી, અને એના પછી અહીંયા હું 24 કલાકની ઘડિયાળ ગણું. તો 12 કલાકની ઘડિયાળમાં પાછું 12 પછી પાછા 1 આવી જશે, અહીંયા 1 વાગી જશે, ત્યારે 24 કલાકની ઘડિયાળમાં 13 થશે, કેમ કે એના આપણે અંક 24 સુધીના ગણવાના થશે. તો હું અહીંયા બાજુમાં લખું છું, પાછું 2 હોય તો 14, 3 માં 15, 4 માં 16, 5 વાગે એટલે 17, 6 વાગે એટલે 18, 7 વાગે એટલે 19, 8 વાગે એટલે 20, 9 વાગે એટલે 21, 10 વાગે એટલે 22, 11 વાગે એટલે 23. હવે પાછા રાતના 12 વાગે એટલે અહીંયા 24 થતું નથી, 00 થઈ જાય છે. શું થઈ જશે? 00. તમે આ નોટિસ કરજો તમારા મોબાઈલમાં, રાત્રે જો 12 વાગે, રાત્રે 12 વાગે એટલે મોબાઈલમાં શું થઈ જશે? 00, પછી મિનિટ ગણાશે, 001, 002, 003 એવી રીતના મિનિટ ગણાશે, બરાબર. અને ઘડિયાળમાં તમે જોજો 60 મિનિટ ગણતા નથી, 60ની બદલે માં ડાયરેક્ટ શું થઈ જાય છે? આગળનો જે કલાક આવે એ આવી જાય છે. 60ની બદલે માં જો 59 થાય, બરાબર, 59 પછી ડાયરેક્ટ જો 1 વાગ્યો હોય તો 1 પછી 2 વાગવાના હોય તો શું થઈ જાય? 1 ને 59 પછી ડાયરેક્ટ 2 થઈ જાય છે. 1 ને 60 ગણતા નથી, 1 ને 60 એટલે 2 વાગી ગયા ગણે. હવે આપણે આ ઘડિયાળના આધારે 12 કલાક અને 24 કલાક ગણવાના છે.
હવે જુઓ રાત્રિના 1 થી આ રાત્રિના 12 સુધી રાત્રિના 1 થી સવારના 6 સુધી તો 6 જ આવશે પછી પાછું બપોરના 12 સુધી 12 આવે પછી બપોરના જ્યારે 1 વાગે ત્યારે 13 થી ચાલુ થાય છે 13 14 15 16 17 18 એવી રીતના 6 વાગે એટલે સોરી 5 વાગ્યા સુધી આપણે બપોર ગણશું પછી સાંજના થઈ જશે સાંજના 6 7 8 પછી 9 9 થી આપણે રાત્રિ પાછું ગણી લઈશું એ રીતના આપણે પાઠ પાડેલા છે તો પહેલું છે બપોરના 1 કલાક ઉદાહરણ આપેલું છે જુઓ બપોરના 1 કલાક એટલે શું થશે તો કે 13:00 કલાક પછી બીજું છે બપોરના 2 કલાક તો બપોરના 2 કલાક એટલે કે શું થશે તો કે 14 તો આપણે યાદ રાખશું 14:00 કલાક પછી બપોરના 3 અને 30 કલાક તો બપોરના 3 એટલે 15 અને 30 મિનિટ એટલે કે 15:30 કલાક 15 અને 30 કલાક એટલે શું થશે 15 અને 30 મિનિટ હવે 24 કલાકની ઘડિયાળમાં 19 અને 40 આપેલું છે આપણે સાંજના કેટલા થશે તો કે 19 એટલે કેટલા થાય 7 7 અને 40 પછી 16 અને 20 ક્યારના તો કે 24 કલાકની ઘડિયાળમાં 16 અને 20 16 અને 20 એટલે 16 એટલે 4 એટલે થશે 4 અને 20 સાંજના 4 અને 20 પછી આપેલું છે રાત્રિના 10 અને 5 જો 10 એટલે કેટલા થાય 22 તો 22 અને 5 કલાક એમાં પછી રાત્રિ કે બપોર સાંજ એવું લખવાની જરૂર રહેતી નથી પછી છે રાત્રિના ખાલી જગ્યા 20 અને 35 તો 20 એટલે કેટલા થાય તો કે 8 એટલે 8 અને 35 જ્યારે 12 કલાકની ઘડિયાળ હોય એમાં જ બપોર દિવ બપોર સાંજ રાત્રિ લખવાનું હોય છે 24 કલાકની ઘડિયાળમાં એવું કઈ લખવામાં આવતું નથી પછી રાત્રિના 9 અને 10 કલાક તો કેટલા 9 એટલે 21 21 અને 10 પછી આઠમું છે રાત્રિના ખાલી જગ્યા 23 અને 25 23 એટલે 11 એટલે 11 અને 25 મિનિટ બરાબર એના પછીનું છે નવમું નવમું છે બપોરના 2 અને 55 કલાક 2 અને 55 એટલે બપોરના અહીંયાથી આપણે બપોર ગયું હતું એટલે 14 અને 55 પછી સાંજના 6 કલાક 6 એટલે 18 18:00 કલાક પછી સાંજના 9 કલાક 9 એટલે 21 પછી મધ્યરાત્રિના 12 કલાક એટલે મેં તમને આ કીધું કે 12 એટલે 00 બીજું જ્યારે 24 કલાકની ઘડિયાળ હોય ત્યારે એએમ કે પીએમ લખવાનું થતું નથી જ્યારે આ 12 કલાકની ઘડિયાળ હોય ત્યારે આપણે એએમ અને પીએમ લખીએ છીએ એએમ ક્યારે આવે તો કે મધ્યરાત્રિના 12 થી બપોરના 11 અને 59 મિનિટ સુધી એએમ લખાય પીએમ ક્યારે આવે તો કે બપોરના 12 થી રાત્રિના 11 અને 59 સુધી પીએમ આવે છે આ ખાસ યાદ રાખવાનું છે એએમ અને પીએમ એએમ એટલે અર્લી મોર્નિંગ અને પીએમ એટલે ફાસ્ટ મોર્નિંગ અહીં આપણી ક્લાસ એક્ટિવિટી 6 પૂરી થાય છે આગળ જોઈએ તો નીચે આપેલા કોષ્ટકની રીતે પૂર્ણ કરો તો એમાં આપણને 12 કલાકની ઘડિયાળ અને 24 કલાકની ઘડિયાળ આપેલી છે 12 કલાકની ઘડિયાળ તો આપણને ખબર છે જે નોર્મલી આપણા ઘરમાં હોય છે એ હવે 24 કલાકની ઘડિયાળ એટલે શું તો કે ડિજિટલ ઘડિયાળ જેમાં 1 થી 24 સુધીના 23 સુધીના અંક આવે છે કેવી રીતે તો કે 1 2 3
કાર્ડ આ આપણી નોર્મલ 12 કલાકની ઘડિયાળ હવે સામે ડિજિટલ ઘડિયાળ હોય તો તો કે 1 હોય ત્યારે 1 વાગે 2 તો કે 2 3 3 4 4 5 5 6 6 7 7 8 8 9 9 10 10 11 11 અને 12 હોય તો 12 હવે આમાં શું થશે તો કે આ 1 થી આપણે જે લેણું ને એ રાત્રિના 12 પછીનો શરૂ થશે રાત્રે 1 તો 1 2 તો 2 3 તો 3 4 તો 4 5 તો 5 6 તો 6 7 તો 7 8 8 9 તો 9 હવે આ જ્યારે 6 5 વાગે પછીથી સવાર થઈ જશે બરાબર 6 થી આપણે સવાર લઈએ છીએ સવાર થી બપોરના 12 વાગ્યા સુધી આપણે 12 વાગ્યું બરાબર હવે અહીંયાથી બપોર થઈ જશે તો બપોરના 12 12 પછી બપોરના જ્યારે 1 વાગે છે ત્યારે શું થઈ જાય છે તો કે 12 કલાકની ઘડિયાળમાં જ્યારે 1 વાગે ત્યારે 24 કલાકની ઘડિયાળમાં 13 થઈ જાય છે 24 કલાક છે એટલે એમાં થઈ જશે 13 તો પછી જ્યારે 1 વાગે ત્યારે 13 2 વાગે બપોરના એટલે 14 3 વાગે તો 15 4 તો 16 5 તો 17 6 18 હવે 6 થી સાંજ થઈ જાય 7 તો 19 8 તો 20 હવે 9 8 થી આપણે રાત્રિ ગણીએ 9 થી રાત્રિ ગણીએ તો 9 તો 21 10 22 11 23 અને 12 જ્યારે રાત્રિના 12 વાગે ત્યારે ડિજિટલ ઘડિયાળમાં 00 થઈ જાય છે આ ડિજિટલ ઘડિયાળનો ઉપયોગ ક્યાં થાય છે તો કે રેલવે સ્ટેશનમાં બસ સ્ટેશનમાં એરપોર્ટ ઉપર આપણી સ્કૂલમાં પણ ડિજિટલ ઘડિયાળ છે ઘણી એવી સ્કૂલ હોય ત્યાં ડિજિટલ ઘડિયાળનો જ ઉપયોગ થતો હોય છે તો આ રીતે આપણે 12 કલાક અને 24 કલાકની ઘડિયાળનો ઉપયોગ કરી શકીએ છીએ હવે આપણે ઉદાહરણ એક આપેલું છે બપોરના 1 વાગે તો 24 કલાકની ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે 13 કલાક પછી પહેલું આપેલું છે બપોરના 2 વાગે તો 24 કલાકની ઘડિયાળમાં કેટલા વાગશે તો કે 14 ટીવીમાં પણ આપણે 24 કલાકની ઘડિયાળનો જ ઉપયોગ થાય છે બપોરના 3 અને 30 કલાક તો 3 એટલે 15 તો શું થશે 15 અને 30 પછી સાંજના ખાલી જગ્યા હવે એમાં 24 કલાકનો સમય આપ્યો છે 19 અને 40 તો 19 એટલે કેટલા થશે 7 ઊંધું 7 અને 40 પછી ચોથા માઈ સાંજની ખાલી જગ્યા આપેલી છે 16 અને 20 16 એટલે 4 તો 4 અને 20 પછી પાંચમું છે રાત્રિના 10 અને 5 10 એટલે કેટલા થશે 22 તો 22 અને 5 પછી રાત્રિના ખાલી જગ્યા 20 અને 35 20 એટલે 8 8 અને 35 આ રીતે આપણે સમય સવાર બપોર અને સાંજનો લખી શકીએ છીએ એના પછી આગળ 9મું પછી રાત્રિના ખાલી જગ્યા 23 અને 25 23 એટલે 11 અને 25 પછી બપોરના 2 અને 55 2 એટલે 14 પછી સાંજના 6 6 એટલે 18
સાંજે 9:00 9 એટલે 21 મધ્ય રાત્રિના 12 12 એટલે 00 બીજું કે જો આમાં 12 કલાકની ઘડિયાળમાં આપણે મધ્ય રાત્રિ સાંજ બપોર સવાર એવી રીતે લખેલું છે જ્યારે 24 કલાકની ઘડિયાળમાં એવું કંઈ જ લખવામાં આવતું નથી એના પછીનો પ્રશ્ન છે નીચે આપેલી ખાલી જગ્યામાં એએમ અને પીએમ નો ઉપયોગ કરી અને પૂરો એએમ એટલે અર્લી મોર્નિંગ અને પીએમ એટલે પાસ્ટ મોર્નિંગ હવે અર્લી મોર્નિંગ ક્યાંથી ચાલુ થાય અને પાસ્ટ મોર્નિંગ ક્યાંથી ચાલુ થાય હવે એએમ છે ને એ રાત્રિના 12 થી બપોરના 11:59 સુધી એએમ લખેલો આવશે તમે મોબાઈલમાં નોટિસ કરજો બરાબર તમે જોજો રાત્રે 12 વાગી જાય એટલે શું થઈ જશે તો કે 00 પછી 2 ડોટ અને પાછા 00 અને પછી એએમ લખેલું હશે જો તમારા મોબાઈલમાં 12 કલાકની ઘડિયાળ સેટ કરેલી હશે તો અને જ્યારે બપોરમાં તમે જોશો 12 વાગ્યા પહેલા 11 અને 59 થશે ત્યાં સુધી એએમ હશે જેવા 12 વાગશે એટલે શું થઈ જશે તો કે પીએમ થઈ જશે બરાબર પછી 12 થી બપોરના 12 થી સાંજના 11 એટલે કે રાત્રિના 11:59 સુધી શું આવશે પીએમ રાતે જ્યારે 12 વાગે વાગશે એની પહેલા તમે જોશો તો પીએમ લખેલું હશે 12 કલાકની ઘડિયાળ હવે કીધું છે સૂર્ય ઉગવાનો સમય સૂર્ય ક્યારે ઉગે સવારે સવારે એએમ આવે તો આપણે અહીંયા 6:00 એએમ આપણે સૂર્ય ક્યારે ઉગે છે સવારે 6 વાગે સૂર્ય આઠમ વાળનો સમય સૂર્ય ક્યારે આઠમે સાંજે 7 વાગે તો આપણે શું લખશું 7:00 પીએમ આ રીતે આપણે એએમ અને પીએમ નો ઉપયોગ કરી શકીએ છીએ અહીંયા આપણી ક્લાસ એક્ટિવિટી 6 પૂરી થાય છે